students, hope you all are doing well. See, previously આપણે તમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું યુનિટ નંબર 3 કેપિટલ સ્ટ્રક્ચર એન્ડ લીવરેજ જે છે એ આપણે ડિસ્કસ કરેલું હતું, જેની અંદર કેપિટલ સ્ટ્રક્ચર, કોઈ કંપનીનું આઇડિયલ કેપિટલ સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, how it is going to benefit company in generating any kind of financial resources. Fine. એ ફાઇનાન્શિયલ રિસોર્સિસ ક્યાંથી આવશે, કેવી રીતે આવશે, કઈ જગ્યાએ કંપનીને કોસ્ટ લાગે છે, કઈ જગ્યાએ નથી લાગતી, કઈ જગ્યાએ કંપનીને બેનિફિટ્સ જે છે એ મળે છે, બરાબર, કઈ જગ્યાએ કંપનીએ ડિવિડન્ડ દેવું પડે છે, કઈ જગ્યાએ ઇન્ટરેસ્ટ દેવું પડે છે, કઈ જગ્યાએ કમ્પલસરી ડિવિડન્ડ દેવું પડે છે, એને રિલેટેડ આપણે આસ્પેક્ટ્સ સમજ્યા. એન્ડ ધેન વી હેડ મૂવ ટુ પર્ટિક્યુલરલી લીવરેજ, બરાબર, કઈ જગ્યાએ કંપની જે છે એને ફાઇનાન્શિયલ અથવા તો ઓપરેટિંગ લીવરેજ મળે છે. એટલે કે ઓપરેટિંગ લીવરેજ બેઝિકલી જે છે તમે જોયેલું હતું કે વર્કિંગ કેપિટલ સાથે જોડાયેલી વસ્તુ હતી, જ્યારે ફાઇનાન્શિયલ લીવરેજ જે છે એ ફાઇનાન્શિયલ સ્ટ્રક્ચર સાથે જોડાયેલી. ફાઇન. બે જગ્યાએ કંપની પોતે ઇન્વેસ્ટ કરે છે એના કરતાં સામે કેટલું લીવરેજ મેળવે છે, એટલે કે પોતાની એક્સપર્ટીઝ કે પોતાના જેટલા બી સ્ટ્રોંગ પોઈન્ટ્સ છે એના થ્રુ કંપનીને કેટલો બેનિફિટ થાય છે. ફાઇન. હવે આપણે તમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું લાસ્ટ યુનિટ ડિસ્કસ કરીએ છીએ, યુનિટ નંબર 4 કોસ્ટ ઓફ કેપિટલ. ઓફકોર્સ એ આપણને ખબર જ છે કે કોઈ પણ પ્રકારની કેપિટલ લઈ આવવા માટે આપણને અમુક કોસ્ટ લાગે છે. That's how every firm, that's how every company works out. બરાબર, સિમ્પલી જે છે એ તમને ઇન્ટ્રોડક્ટરી પાર્ટની અંદર એને રિલેટેડ ઇન્ફોર્મેશન આપેલી છે કે કેવી રીતે કંપનીઝ જે છે એ આના ઉપર ફોકસ કરીને ચાલે છે, આના ઉપર વર્કઆઉટ કરે છે. ફાઇન. એક વસ્તુ સમજી લો કે કોઈ પણ કંપની જે છે એને ફ્રી ઓફ કોસ્ટ કોઈ ફાઇનાન્શિયલ રિસોર્સિસ મળતું નથી, એ આપણે સમજી લીધું છે. જો તમે ઇક્વિટી થ્રુ ફાઇનાન્સ રેઝ કરો છો, યુ હેવ ટુ પે ડિવિડન્ડ. If they are preference, you have to give preference to them. Secondly, if you are raising it from any banking institution, non-banking financial institution or any other financial institutions, તો બી તમારે એ લોકોને ઇન્ટરેસ્ટ તો પે કરવું જ પડશે. એન્ડ ધેન પર્ટિક્યુલરલી વાત કરીએ ડિબેન્ચરની, તો ડિબેન્ચર થ્રુ તમે જાઓ છો તો તમારે ઇન્ટરેસ્ટ પે કરવું પડશે. સો એવો એક પણ રિસોર્સિસ નહોતો કે જેમાં તમને બેઝિકલી ફાઇનાન્સ અક્વાયર કરવા માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગતો નથી. ફાઇન. અહીંયા જે છે આપણે કોસ્ટ ઓફ કેપિટલ સમજીએ છીએ, સમજશું આગળ જતાં કે કેવી રીતે જે છે એ તમે રિટર્ન એક્સપેક્ટ કરો છો અને એ પ્રમાણે રિટર્ન આવે છે કે નહીં એના ઉપરથી કંપનીની પોઝિશન ડિસાઇડ થાય છે. બરાબર. બેઝિકલી તમે આગળ જે અમુક જગ્યાએ ઇનફ્લો ને આઉટફ્લો નામની વસ્તુ સાંભળેલી હતી એના ઉપર બેઝડ આખી વસ્તુ છે. ફાઇન. લેટ અસ ટેક અ લુક ટુ ધેટ પાર્ટ. ફર્સ્ટ તમને કીધું છે ધ કોસ્ટ ઓફ કેપિટલ કન્સેપ્ટ પ્લેઝ અ સિગ્નિફિકન્ટ રોલ ઇન ઇન્વેસ્ટમેન્ટ એઝ વેલ એઝ ફાઇનાન્સિંગ ડિસિઝન્સ ઓફ અ ફર્મ. બરાબર. કોસ્ટ ઓફ કેપિટલનો રોલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજી એક વસ્તુ એ કે એ ઇન્વેસ્ટમેન્ટની અંદર જે છે એક એવા વેની અંદર ડિસિઝનલ રોલ પ્લે કરશે કે જે બેઝિકલી કંપની જે છે એને આગળ જતાં કેટલો બેનિફિટ થશે અથવા તો અત્યારે કંપનીને જે છે કેટલા એઝ અ પાર્ટ ઓફ કોસ્ટ ચૂકવવા પડશે. ફાઇન. કારણ કે આનાથી તમને ખબર પડે કે તમે જે સોર્સ થ્રુ જાઓ છો, તમે જે રિસોર્સિસ થ્રુ મની અક્વાયર કરવા માંગો છો એ રિસોર્સ જે છે એ બેઝિક વેની અંદર એવું કરી શકાય કે તમારી કંપનીને બેનિફિટ અપાવડાવે છે કે તમારી કંપની માટે કોસ્ટ ઇન્કરિંગ છે. બરાબર. 7% લોન લેવી અને 10% લોન લેવી એ વસ્તુની અંદર બહુ ફરક હોય છે. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ જે છે આની અંદર તમને આપેલો છે. આગળ તમને કીધું છે in simple words, cost of capital is the minimum return expectation of providers of capital to the firm. હવે જે લોકોએ કંપનીને રિસોર્સિસ આપેલા છે, ફાઇનાન્શિયલ રિસોર્સિસની વાત કરું છું, ફાઇનાન્શિયલ સોર્સિસની વાત કરું છું, આપેલા છે એની એવી તો એટલીસ્ટ એક્સપેક્ટેશન હશે જ
કે ભાઈ મિનિમમ રિટર્ન કંપની જનરેટ કરી આપે કે જે એને આપણને આપવાના છે. સે ફોર એક્ઝામ્પલ, બહુ સિમ્પલ એવી વસ્તુ કહું છું. આજે તમે હોમ લોન લેવા જાઓ તો એ લોકો તમારા જે છે હોમ લોન લેવા માટેના કાગળિયા અને બીજી તમારી ફાઇલ, તમારા ઘરની ફાઇલ, તમારી પ્રોપર્ટીની એલએસી, તમારી પાસેથી દરેક પ્રકારના ઇન્કમ પ્રૂફ માંગશે અને એ ઇન્કમ પ્રૂફ માંગ્યા પછી એ લોકો એવી વસ્તુ કરે છે કે જેની અંદર પર્ટિક્યુલરલી તમે મંથલી ઇન્સ્ટોલમેન્ટ પે કરવા માટે એબલ છો કે નહીં એ જોશે. જો તમારી લોનનો મંથલી ઇન્સ્ટોલમેન્ટ 10,000 રૂપીઝ હોય તો એ લોકો એ વસ્તુ પર ફોકસ કરશે કે બેઝિકલી તમારી ઇન્કમ જે છે બરાબર એ તમારા નોર્મલ એક્સપેન્સ અને તમારા ઇન્સ્ટોલમેન્ટ સાથે થવી જોઈએ. એટલે કે તમે આ ઇન્સ્ટોલમેન્ટ પે કરવા માટે એબલ હોવા જોઈએ. આ સેમ વસ્તુ જે છે આની અંદર આપેલી છે. એટલે કે પ્રોવાઈડર્સ લોકો એવું એક્સપેક્ટ કરે છે કે એટલીસ્ટ તમે એટલા તો એબલ હોવા જોઈએ કે જેમાં તમે એ લોકોને પૈસા પાછા આપી શકો. ફાઇન. સો યસ, દેટ ઇઝ ધી ઇમ્પોર્ટન્ટ પર્સપેક્ટિવ they have given. આગળ તમને કીધું છે ઇટ ઇઝ ધી મિનિમમ રિટર્ન ધેટ ઇન્વેસ્ટર્સ એક્સપેક્ટ ફ્રોમ ધી બિઝનેસ ફર્મ. આ મિનિમમ રિટર્ન હશે જે ઇન્વેસ્ટર્સ લોકો એક્સપેક્ટ કરતા હશે કે એટલીસ્ટ કંપની આટલા તો પૈસા કમાતી હોવી જ જોઈએ, કે કંપનીને આટલું તો રિટર્ન જનરેટ થવું જ જોઈએ, કે પછી કંપની જે છે એ એટલીસ્ટ આટલા જે છે એ પૈસા એઝ અ પાર્ટ ઓફ ઇન્ફ્લો કરતી હોવી જોઈએ. ફાઇન. સે ફોર એક્ઝામ્પલ તમારી કંપનીની અંદર તમે 1 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે વર્ષમાં. હવે એટલે ઇન્વેસ્ટ કર્યા કે પછી ક્યાંકથી લીધા, ચલો એમ માનીએ કે પ્રેફરન્સ શેર્સ થ્રુ તમે પૈસા લીધેલા છે. હવે આ તો તમારો જે કંઈ પણ છે આઉટફ્લો બેઝિકલી ઇનફ્લો જે છે એ થયું છે બરાબર. હવે આમાંથી તમે તમે ઇન્વેસ્ટ કર્યા એનો મતલબ તમે લોકોને આપશો ને પૈસા કે ભાઈ માલ લીધો તો એના પૈસા, રેન્ટના પૈસા, ઇલેક્ટ્રિસિટીના પૈસા તમે આપો છો બરાબર. તો એ આઉટફ્લો થયું. હવે પ્રોડક્શનની અંદર આટલા રિસોર્સિસ ઇન્સ્ટોલ કર્યા પછી આટલા પૈસા નાખ્યા પછી તમને કેટલું રિટર્ન જનરેટ થાય છે, દેટ ઇઝ ધી મોર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. લાખ રૂપિયા નાખવાથી તમને જો 1,20,000 રૂપિયા જનરેટ થતા, સો દેટ્સ ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ જે છે આની અંદર તમને આપેલો છે. આગળ તમને કીધું છે કે thus it works as a yardstick for accepting or rejecting the investment proposals. Yes. See, આ શું છે બેઝિકલી તો કે તમે જ્યાંથી રિસોર્સિસ લઈ આવો છો, તમે જે ફાઇનાન્શિયલ રિસોર્સિસથી ઇન્વેસ્ટ કરવા માંગો છો એના પહેલાં તમે વિચાર્યું તો હશે ને કંઈ કે ધીસ વિલ બી આર ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલ, આટલા પૈસા ઇન્વેસ્ટ કરશું તો એની સામે આટલું રિટર્ન જનરેટ થશે. યસ ઓર નો? યસ. સો એ એક પર્સપેક્ટિવ થ્રુ જે છે એ તમને પોઈન્ટ આપેલો છે. ફાઇન. અને એના થ્રુ જે છે એ તમને આઈડિયા આવે કે તમારે આગળ જતા પ્રપોઝલ જે છે બરાબર એને રિજેક્ટ કરો કે એક્સેપ્ટ કરો. ફાઇન. સો યસ, દેટ ઇઝ ધી કોર આઈડિયા ઓફ બરાબર. આ જે છે કોર આઈડિયા છે જે તમને આની અંદર આપેલો છે. ફાઇન. આગળ જોઈએ શું કહે છે તમને તો કે ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલ્સ ધેટ આર એક્સપેક્ટેડ ટુ પ્રોવાઇડ રિટર્ન એટ અ હાયર રેટ ધેન ધી મિનિમમ રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન એટ હાયર રેટ બરાબર અને વાઇસ વર્સા. બરાબર કેવી રીતે છે તો કે એ લોકો રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન એટલે કે જેટલું રિટર્ન તમને મળવું જ જોઈએ મિનિમમ એના કરતાં જે છે એ તમને હાયર રિટર્ન મળવું એવું ઇન્વેસ્ટર્સ લોકો ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલની અંદર એક્સપેક્ટ કરે છે. સે ફોર એક્ઝામ્પલ તમે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા તો એટલીસ્ટ એમાંથી તમને 10% જેટલું રિટર્ન જનરેટ થવું જોઈએ. આવું એ લોકો માનીને ચાલે છે બરાબર.
અને ઇન્વેસ્ટમેન્ટ 10% મિનિમમ 10% રિટર્ન જનરેટ થવું જોઈએ. હવે ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલમાંથી એ લોકો તો એવું જ એક્સપેક્ટ કરે છે કે મિનિમમ નહીં બટ આગળ જતા જે છે એ કેટલું રિટર્ન જનરેટ થવું જોઈએ તો કે સ્પેસિફિક વેની અંદર આ રિટર્ન તમારા માટે 12% કે 15% જેટલું હોવું જોઈએ એવું ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલમાં એક્સપેક્ટ કરવામાં આવે છે. બરાબર. અને જો એ એટલું રિટર્ન જનરેટ થાય છે તે લોકો એક્સેપ્ટ કરી લે છે પ્રપોઝલને. ફાઇન. So that is the core idea. That's the, we can say that basic idea. Fine. આગળ જોઈએ તમે શું કીધું છે તો કે wealth is maximized when the firm accepts the investment proposals that are capable of generating the return at a higher than the minimum required rate of return. Wealth ક્યારે મેક્સિમાઇઝ થાય તો કે ફર્મ એવું ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલ એક્સેપ્ટ કરે છે કે જે મિનિમમ રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન કરતાં હાયર રેટ જે છે એના પ્રમાણે રિટર્ન તમને જનરેટ કરીને આપે છે. ફાઇન. That will be the basic idea or that will be the core idea of it. Fine. So એ એક પર્સપેક્ટિવ છે જે આપણને આની અંદર આપેલો છે. બરાબર. હવે જે નક્કી કર્યું છે એના કરતાં હાયર રેટ ઓફ રિટર્ન જે છે મળવું જોઈએ. આગળ તમને કીધું છે કે this happens because the firm's rate of return crosses the return expectations of investors. બરાબર. ઇન્વેસ્ટર્સની એક્સપેક્ટેશન એવી હતી કે મિનિમમ રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન તો મળવું જ જોઈએ. પણ જ્યારે ફર્મે એવું પ્રપોઝલ એક્સેપ્ટ કર્યું છે કે જે બેઝિકલી તમને એના કરતાં પણ વધારે રિટર્ન અપાવડાવે છે. બરાબર. તો એ વસ્તુ જે છે એના માટે ઇન્વેસ્ટર્સ લોકો જે છે એ બેઝિકલી રાજી થાય અને હેપી ઇન્વેસ્ટર્સ જે છે એ વધારે તમારી કંપનીની અંદર ઇન્વેસ્ટ કરવા માટે આવશે. બરાબર. કારણ કે એ લોકોએ એક્સપેક્ટ કર્યું હતું એના કરતાં પણ વધારે રિટર્ન તમે તમારા પ્રપોઝલ થ્રુ જનરેટ કરીને આપો છો. ફાઇન. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ઇન્ટ્રોડક્ટરી પાર્ટ. કમિંગ સેશનની અંદર આપણે ડિસ્કસ કરશું અબાઉટ ધી મિનિંગ એન્ડ ધેન વી વિલ મૂવ ટુ એક્સપ્લિસિટ એન્ડ ઇમ્પ્લિસિટ કોસ્ટ. બરાબર. કે જે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટની સાથે ઓટોમેટિકલી આવે છે. અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.